લેસન નંબર 5 પર્ણ ધ લીફ. જો લીફની વાત કરીએ તો આપણને ખબર છે કે જે વનસ્પતિની અંદર પ્રકાંડ પર આવેલી જે ગાંઠો છે તો એ ગાંઠના ભાગ પરથી લીફ પ્રોડ્યુસ થશે અને આ લીફ જેમ જેમ પ્રકાંડ ઉપર જતું જશે અગ્રકલિકાનો વિકાસ થતો જશે તેમ આ જે પર્ણ છે એના નીચે એટલે પાર્શ્વ ભાગમાંથી એક ઉદ્ભવતી ચપટી રચના કે જેને આપણે શું કહીશું પર્ણ કહીશું. તો લીફની વાત કરીએ તો લીફ શું છે? પ્રકાંડ પરથી ઉદ્ભવ થતી પાર્શ્વ એટલે કે નીચેથી આવી રીતે અગ્રાભિવૃદ્ધિ ક્રમમાં ઉત્પન્ન થતી રચના ચપટી રચના છે. યાદ રાખજો ઓલવેઝ પર્ણ જે છે ઓલવેઝ પર્ણ એ પ્રકાંડની ગાંઠના વિસ્તારમાંથી જ ઉત્પન્ન થશે. ઓલવેઝ પર્ણ ક્યાંથી ઉત્પન્ન થશે? પ્રકાંડની ગાંઠના વિસ્તારમાંથી જ ઉત્પન્ન થશે અને જ્યાં બી ઉત્પન્ન થશે સમજી લો કે આ ગાંઠ છે ત્યાંથી આ પર્ણ ઉત્પન્ન થયું તો પર્ણ અને પ્રકાંડ વચ્ચે અહીંયા જે ખૂણો સર્જાશે પર્ણ અને પ્રકાંડ વચ્ચે જે ખૂણો સર્જાશે એને તમે શું કહી શકો? કક્ષ કહી શકો. અને આ કક્ષમાંથી કેટલીક વખત શું ઉત્પન્ન થશે? નાની શાખા જેવી રચના કે જેને કહી શકાશે કક્ષકલિકા. જેને શું કહેવાશે? કક્ષકલિકા. તો જોઈએ તો પ્રકાંડ પરથી ઉદ્ભવતી, હવે ખબર પડી ગયો છે કે પ્રકાંડ પરથી ઉદ્ભવતી પાર્શ્વીય ચપટી રચનાને તમે શું કહી શકો? પર્ણ કહી શકો. પર્ણ ક્યાંથી ઓલવેઝ ઉત્પન્ન થશે? ગાંઠ પરથી વિકાસ પામશે. પ્રકાંડ પર આવેલી ગાંઠ પરથી જે પર્ણ ઉત્પન્ન થાય છે એ પર્ણ અને પ્રકાંડ વચ્ચે જે કક્ષ હશે જે ખૂણો હશે ત્યાંથી શું ઉત્પન્ન થઈ શકે? કક્ષકલિકા ઉત્પન્ન થઈ શકે. એટલે કક્ષમાંથી કક્ષકલિકા પરિણામે પર્ણ બે રીતે ઉદ્ભવ પામી શકે. બે રીતે એટલે કે આપણે કે પર્ણનો ઉદ્ભવ. તો યાદ રાખજો પર્ણનો ઉદ્ભવ વનસ્પતિના પ્રકાંડમાં આવેલી એક વિશિષ્ટ પ્રકારની પેશી જેનું નામ છે અગ્રીય વર્ધનશીલ પેશી. તો આપણે વર્ધનશીલ પેશી અથવા તો વર્ધનશીલ પ્રદેશ વિશે આપણને ખબર છે કે વર્ધનશીલ પ્રદેશ એટલે જે એવો પ્રદેશ કે જેમાં સતત ને સતત શું થતું હોય? કોષ વિભાજન થતું હોય તો તેવા પ્રદેશને આપણે વર્ધનશીલ પ્રદેશ કહી શકાય. તો પર્ણના ઉત્પન્ન થવા માટે કોણ જવાબદાર છે? અગ્રીય વર્ધનશીલ પ્રદેશ. અને પછીના લેસનની અંદર આપણે વર્ધનશીલ પ્રદેશના પ્રકાર આવશે તો તેમાંનો એક પ્રકાર કોણ છે? અગ્રીય વર્ધનશીલ પ્રદેશ. તો આ તમારો એક એમસીક્યુ છે. આ આપણો એક એમસીક્યુ થશે કે પર્ણનો ઉદ્ભવ માટે જવાબદાર પેશી તો તમે કહી શકો અગ્રીય વર્ધનશીલ પેશી અથવા તો અગ્રીય વર્ધનશીલ પ્રદેશ. બીજું કે અગ્રાભિવૃદ્ધિ ક્રમમાં ગોઠવાય. તો આપણને દેખાશે અગ્રાભિવૃદ્ધિ ક્રમ એટલે શું? કે નીચેનું પર્ણ મોટું હશે પછી એના પછીનું નાનું અને આવી રીતે નાનું સ્ટ્રક્ચર બનતું જશે. એટલે તમે ઉપરથી જોશો તો નાનું મોટું આવું બનતું જશે. તો આવી જે રચના છે નીચેથી ઉપર તરફ જે ગોઠવણી રચના છે એને તમે શું કહી શકો? અગ્રાભિવૃદ્ધિ ક્રમમાં ગોઠવાશે. બીજું કે વનસ્પતિની અંદર જે ખોરાક બનાવવા માટે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે અને આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે કોણ જવાબદાર છે? પર્ણ જરૂરી છે. એટલે કે પર્ણ એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે શું છે? જવાબદાર છે. હવે આપણે વાત કરીશું વનસ્પતિની અંદર આવેલું જે પર્ણ છે પર્ણના મુખ્યત્વે 3 લાક્ષણિક ભાગ છે. તો આપણે શું કીધું તો આપણે સમજીએ કે આ પ્રકાંડ છે અને આ પ્રકાંડ પર અહીંયા શું આવેલી છે? આ પ્રકાંડ પર અહીંયા શું આવી છે? ગાંઠ આવેલી છે અને ગાંઠ પાસેથી આ પર્ણનો ઉદ્ભવ થયેલો છે. તો પર્ણ મુખ્ય 3 ભાગ ધરાવશે. એમાંનો જ્યાં એ પ્રકાંડ સાથે ટચ થયો છે પ્રકાંડમાંથી ઉદ્ભવ પામ્યું છે તો એ સૌથી નીચેનો ભાગ કે જેને શું કહેવાય? પર્ણતલ. પછી એટલે વિસ્તરેલો જે ભાગ છે વિસ્તરેલા ભાગને તમે પર્ણફલક અથવા તો શું કહી શકો? પર્ણપત્ર. તો પર્ણપત્ર અને પર્ણતલને જે વચ્ચે જોડતી જે આ દંડ જેવી રચના છે એને તમે શું કહી શકો? પર્ણદંડ. તો લાક્ષણિક પર્ણ, લાક્ષણિક એટલે કે જેની અંદર 3 ભાગનો સમાવેશ થતો હોય તેવા પર્ણને તમે લાક્ષણિક પર્ણ કહી શકો. લાક્ષણિક પર્ણ મુખ્યત્વે 3 ભાગ ધરાવશે. પર્ણતલ એટલે તમને ખબર છે કે જેની પર્ણતલ એટલે એવો ભાગ કે જ્યાં પર્ણ એ પ્રકાંડ સાથે શું થયેલું હોય? જોડાયેલું હોય. બીજા ભાગની વાત કરીએ તો પર્ણફલક અથવા પર્ણપત્ર જે ચપટો ને ફેલાયેલો જે ભાગ છે કે એને તમે પર્ણફલક કહેશો, પર્ણપત્ર કહેશો. તો આ પર્ણપત્ર અને આ જે પર્ણતલ આ બેને જે વચ્ચે જે જોડતી રચના છે એને તમે શું કહી શકો? પર્ણદંડ કહી શકો. તો પર્ણતલ એટલે તમને ખબર પડી ગયો છે પર્ણને પ્રકાંડ સાથે જોડે. પર્ણતલ એટલે ખબર ગયો ને આખું જે પર્ણ છે એ કોની સાથે જોડશે? પ્રકાંડ સાથે જોડશે. પર્ણતલ આ જે પર્ણતલ જે ભાગ છે સમજી લો કે આ પ્રકાંડ છે, આ એની ગાંઠ છે અને આ પર્ણદંડ છે, અહીંયાથી ઉત્પન્ન થયું પર્ણ. તો આ જે પર્ણતલનો જે ભાગ છે ત્યાંથી બે નાના પર્ણ જેવી રચના નીકળશે.
ખૂબ જ નાના બે પર્ણ જેવી રચના નીકળશે જેને આપણે કહીશું ઉપપર્ણ, જેને આપણે શું કહીશું ઉપપર્ણ કહી શકાય. તો આપણે જે સ્ટ્રક્ચર જોયું એ પ્રમાણે લાક્ષણિક પર્ણના મુખ્ય 3 ભાગ. એક સૌથી આપણે એવું કહીએ તો ચાલે કે એક સૌથી મહત્વનો ભાગ કે જેના દ્વારા પર્ણ એ પ્રકાંડ સાથે જોડાયેલો હોય એને પર્ણતલ કહેવાય. જે પ્રકાશ સંશ્લેષણ કરે એટલે ચોથો ભાગ ફેલાયેલો ભાગ હોય કે જેને તમે પર્ણપત્ર પર્ણફલક કહી શકો. આ પર્ણફલક અને પર્ણતલને જોડતી રચનાને આપણે પર્ણદંડ કહીશું. હવે આપણે પર્ણતલ પાસે બે નાના બહિરુદ ભેદ એટલે બહારની બાજુ ઉપસી નાના પર્ણ જેવી રચના કે જેને આપણે શું કહીશું ઉપપર્ણ કહીશું. આપણી પાસે એક એક્ઝામ્પલ છે. જો આપણે એકદળી વનસ્પતિની વાત કરીએ તો એકદળી વનસ્પતિમાં જે પર્ણતલ છે, જસ્ટ એક્ઝામ્પલ આપણે લઈ શકાય મકાઈ. તો જે પર્ણતલનો નીચેનો ભાગ છે તે આવરણ વિસ્તરિત કરે, જે પ્રકારને સંપૂર્ણ અથવા તો આંશિક રીતે શું કરી લે ઢાંકી લે. એટલે જસ્ટ એક્ઝામ્પલ સમજી લો કે અહીંયાથી પર્ણ નીકળ્યું તે અગાડી જઈને આવી આખા પર્ણ આવી તો ઉત્પન્ન થશે કે જે અંદરના ભાગને શું કરી લેશે આવરિત કરી લેશે. આવું ફક્ત ને ફક્ત કોની અંદર જોવા મળશે એકદળીમાં. તો એકદળીનું જે પર્ણતલ છે એટલે કે અહીંયાથી પર્ણ ઉત્પન્ન થશે. પર્ણતલ એ કેવું છે આવરણ વિસ્તરિત કરશે એટલે કે આવરણ જેવી રચના બનાવશે જે પ્રકારના સંપૂર્ણ અથવા આંશિક રીતે શું કરી લે આવરી લે. તો એ પ્રકારને શું કરી લેશે આવરી લેશે. તો આટલું ખબર પડી ગયું હશે તમને. આપણે પર્ણદંડની વાત કરીએ તો પર્ણદંડ તો તમને ખબર છે પર્ણતલ અને પર્ણપત્ર અથવા પર્ણફલકને જોડતી રચના છે. અને પર્ણદંડનું કાર્ય પર્ણને પૂરતો પ્રકાશ મળી રહે કે જેનાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય. તો પૂરતો પ્રકાશ મળી રહે તે રીતે શું છે ગોઠવવાનું કાર્ય કરશે. પર્ણદંડ એ આપણે કીધું ચાલે કે લાંબો અને કેવો છે પાતળો છે, પરંતુ યાદ રાખજો કે આ પર્ણદંડ એ નરમ છે. નરમ એટલે આપણે કહી શકાય કે સોફ્ટ અને ફ્લેક્સિબલ છે. ફ્લેક્સિબલ એટલા માટે છે કેમ કે પવન આવશે તો પવનની દિશામાં એ શું થશે ફરકશે, બરાબર છે, અને પાછી પોતાની દિશા અથવા તો પાછી પોતાની જગ્યા પર આવી જશે. તો તમે કહી શકો કે એનું પર્ણદંડ નરમ હશે કે જે પર્ણપત્ર જ્યારે પવન આવે ત્યારે ફરકશે. તો બરાબર છે, તો ત્યારે શું કરશે ફ્લેક્સિબિલિટી રાખશે અને તેના કારણે જ એમ કે તો ચાલે કે એ પોતાની જે સપાટી છે એને ઠંડી રાખી શકશે. પોતાની સપાટીને પર્ણની સપાટીને શું કરી શકાય ઠંડી રાખી શકાય. એટલે જે પર્ણદંડ છે એના વિશે જો આપણે જોઈએ તો પર્ણદંડ શું છે એક નાજુક છે, પાતળું અને લાંબુ સ્ટ્રક્ચર છે કે જે ફ્લેક્સિબલ બી છે કે પર્ણ જ્યારે પવન આવશે ત્યારે પર્ણપત્ર એ પવનની દિશામાં શું થાય ફરકે. એ જ્યારે ફરકે બરાબર છે ફરકે તો શું થશે કે એની જે સપાટી છે એ શું થશે ઠંડી થશે અથવા એમ કે ચાલે કે સપાટીને ઠંડી રાખવાનું કામ કરે. અને જ્યારે એ પવન નહીં હોય તો પાછી પોતાની જગ્યા સ્થિતિને પ્રાપ્ત કરી લેશે. પર્ણપત્રનો પર્ણફલક જે આપણે એવું કહીએ ચાલે કે પર્ણનો સૌથી મોટો ભાગ એટલે કોણ છે પર્ણફલક અથવા તો પર્ણપત્ર. પર્ણનો એવો ભાગ કે જે સૌથી મોટો તો ખરો જ, પણ એ કેવો રંગ ધરાવશે લીલો રંગ ધરાવશે. અને જે પર્ણ હશે તો પર્ણની અંદર આ જે વચ્ચે જે પાસ થાય છે તેને તમે શિરા કહી શકો. અને એમાંથી જે નીકળતી જે રચના છે તે ગ્રેડ શું છે સિરિકા છે. એટલે કે તમે એવું કહી શકો પર્ણફલક અને જે પર્ણપત્ર છે તેમાં પર્ણનો જે સૌથી મોટો અને વિસ્તૃત ભાગ કે જેને પર્ણપત્ર કહી શકાય અને તેની અંદર શિરા અને સિરિકાઓનો સમાવેશ થાય છે. પરંતુ જે શિરા મધ્યમાંથી પાસ થાય તેને તમે શું કહી શકો મુખ્ય શિરા. જે વચ્ચેની પાસ થાય છે તેને તમે મધ્ય શિરા પણ કહી શકો. શિરાઓ એટલે કે આપણે જોઈશું તો આ જે વચ્ચેની પાસ થાય તેને મધ્ય શિરા અને તેમાંથી નીકળેલી નાની નાની સિરિકાઓ. તો યાદ રાખજો કે આ શિરાઓ પર્ણપત્રને દળતા આપે. દળતા એટલે તમે એવું કહી શકો કે પર્ણપત્રનું માળખું બનાવશે. માળખું એટલે આખું જે સ્ટ્રક્ચર છે તે કોણ બનાવશે શિરાઓ બનાવશે. તેમજ તમે એવું પણ કહી શકો આ શિરાઓની મદદથી પાણી, દ્રવ્ય અને પોષક પદાર્થોનું વહનના માર્ગો છે આ શિરા દ્વારા શું થશે પાણી છે, પોષક તત્વો છે એ બધાનું શું થશે વહન થશે. એટલે તમે કહી શકો જે શિરા છે એ પર્ણપત્રને દળતા અથવા તો એનું સ્ટ્રક્ચર બનાવશે. ઇવન તે પર્ણની અંદર પાણી છે, ખનિજ દ્રવ્ય છે, અન્ય પોષક દ્રવ્યોનું શું કરશે વહન માર્ગ પણ બનાવી આપશે. પર્ણ
જે છે